ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું એક નવા જ પ્રકારનું શાક જે આનાથી પહેલાં કદાચ જ તમે ક્યારેય આ રીતે બનાવીને ખાધું હશે. આ શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને આને ફક્ત શિયાળામાં જ બનાવીને ખાવામાં આવે છે કે પછી લેડીઝ જો આફ્ટર ડિલિવરી અને ખાય તો એમના માટે એ ખૂબ જ ફાયદાકારક હોય છે, કારણ કે આ શાક તાસીરમાં ઘણું ગરમ હોય છે. આ શાક ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી હોય છે. તમે આને રોટલી, પરાઠા કે પૂરી સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલી ખસખસ ઉમેરી દઈશું, જેને ઇંગ્લિશમાં પોપી સીડ્સ પણ કહે છે. હવે આપણે જે કપથી ખસખસ માપી હતી એનાથી જ આપણે 1/3 કપ માપીને એની અંદર પાણી ઉમેરીશું. આનાથી વધારે આપણે પાણી નહીં ઉમેરીએ. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકીને 6 થી 7 કલાક માટે કે પછી આખી રાત માટે પલાળીને આપણે રહેવા દઈશું. પાણી મને આની અંદર સહેજ ઓછું લાગે છે, તો 1 ટેબલ સ્પૂન જેટલું પાણી આની અંદર હું બીજું ઉમેરી દઉં છું, કારણ કે ખસખસ જે છે એ ફૂલશે તો થોડુંક પાણી પણ એબ્ઝોર્બ કરશે. તો હવે એને ઢાંકીને પલાળવા દઈએ. 7 થી 8 કલાક પછી આપણે ખસખસને ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો કે ખસખસ આપણી એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. હું તમને નજીકથી પણ બતાવું છું કે ખસખસ આપણી એકદમ સરસ પલળીને ફૂલી ગઈ છે. તો હવે આપણે પાણીની સાથે જ આ ખસખસને એક નાના મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને સહેજ અધકચરું એને આપણે ક્રશ કરી લઈશું. જૂના જમાનામાં જ્યારે મિક્સર ગ્રાઇન્ડર નહીં હતા ત્યારે આને મોટા પથ્થરની ઉપર ઘસીને ક્રશ કરતા હતા. અત્યારે આપણે એને મિક્સરમાં ક્રશ કરીશું. અહીંયા મેં ખસખસને સહેજ અધકચરી ક્રશ કરી લીધી છે. એકદમ આપણે આની પેસ્ટ નથી બનાવવાની, થોડાક દાણા દેખાય એ રીતે જ ક્રશ કરવાનું છે. હવે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે 1/3 કપ એટલે કે 80 ml જેટલું અને ગ્રામમાં 50 ગ્રામ જેટલું આ તેલ લીધું છે. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર, 2 નંગ લવિંગ અને 1 ઇંચનો તજનો ટુકડો ઉમેરી દઈશું. અડધી ચમચી આપણે એમાં હિંગ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી એટલે કે એક મોટી ચમચી જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું. આ પેસ્ટને તમારે ફ્રેશ જ બનાવીને યુઝ કરવાની છે, તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આની અંદર આપણે જીરું કે રાઈ કંઈ જ નથી ઉમેરવાનું. તો હવે આ પેસ્ટને આપણે ધીમા તાપે અડધી મિનિટ માટે સાંતળી લઈએ. જ્યારે આ પેસ્ટ બરાબર સંતળાઈ જાય ત્યારે આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા, જે ગ્રામમાં 150 ગ્રામ છે, એ ઉમેરી દઈશું. કાંદાને મેં ચોપરમાં જ એકદમ ઝીણા ચોપ કરી લીધા હતા. હવે એને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે એના પર આપણે ઢાંકણ ઢાંકી દઈએ. 2 થી 3 મિનિટ કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. આપણા કાંદા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે બધા સૂકા મસાલા ઉમેરી દઈએ, જેની અંદર મેં 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, અડધી ચમચી હળદર ઉમેરી છે, અડધી ચમચી આપણે તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. કલર માટે આપણે એક મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1 ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું. છેલ્લે આપણે સ્વાદ મુજબ એની અંદર મીઠું પણ ઉમેરી દઈશું. હવે આ બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરીને ખુલ્લું રાખીને જ 1 થી 1.5 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી મસાલામાં જે કંઈ પણ કચાશ હોય એ જતી રહે. એ પછી આપણે એની અંદર પીસેલી ખસખસ ઉમેરીશું. એક થી 1.5 મિનિટ પછી જ્યારે મસાલા બરાબર સંતળાઈ જાય ત્યારે આપણે પાણીની સાથે જેમાં જે ખસખસ પીસીને રાખી હતી એ ઉમેરી દઈશું. અને હવે આપણે મિક્સર જારની અંદર જે ખસખસ રહી ગઈ છે એના માટે આપણે 1/4 કપ પાણી મિક્સર જારમાં એડ કરીને એને પણ પેનમાં જ એડ કરી દઈએ. બરાબર આપણે શાકને હવે મિક્સ કરી લઈશું. અને આટલું પાણી મને આની અંદર થોડુંક ઓછું લાગે છે, તો હજી એની અંદર હું બીજું પાણી એડ કરીશ, કારણ કે શાકને હજી આપણે 3 થી 4 મિનિટ કૂક પણ કરવાનું છે. તો 1/4 કપ જેટલું એટલે કે 50 ml જેટલું પાણી આની અંદર મેં બીજું એડ કર્યું છે. હવે આપણે એના પર ઢાંકણ ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખીને 3 થી 4 મિનિટ માટે એને કૂક કરી લઈએ. ચાર મિનિટ પછી શાકમાંથી બધું જ તેલ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો એકવાર આપણે આને મિક્સ કરી લઈએ. આ શાકને તમારે વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને મિક્સ કરતું જ રહેવાનું છે, નહીં તો એ તળિયામાં ખૂબ જ વધારે ચોંટવા લાગે છે. તો બરાબર મિક્સ કરી લીધા પછી આપણે આની અંદર બેસનની સ્લરી ઉમેરવાની છે. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું બેસન લીધું છે, એમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આ જે બેસનની સ્લરી છે એને આપણે ફક્ત 2 થી 3 જ ચમચી જેટલી ઉમેરવાની છે. ખૂબ જ વધારે સ્લરી નહીં ઉમેરીએ, નહીં તો એની કન્સિસ્ટન્સી એકદમ વધારે ગાઢી થઈ જશે. તો બરાબર મિક્સ કરીને આપણે 2 થી 3 મિનિટ માટે એને હજી કૂક કરી લઈશું, જેથી બેસન આપણો બિલકુલ પણ કાચો ના રહે. અને બેસન ઉમેરીને આપણે એને કૂક કરવાનું છે, તો થોડુંક આપણે આની અંદર પાણી પણ ઉમેરી દઈશું અને પછી આપણે ઢાંકણ ઢાંકીને એને કૂક કરીશું. તો 1/4 કપ પાણી મેં આની અંદર બીજું ઉમેર્યું છે. આ શાક જે છે આ રીતનું ગ્રેવીવાળું જ હોય છે અને આ એકદમ ટ્રેડિશનલ રેસીપી છે, તો તમે આને એક વખત ટ્રાય ચોક્કસ કરજો.
2 મિનિટ પછી આપણા શાકમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે નોનસ્ટિક પેન હોય તો આ શાક તમારે એની અંદર જ બનાવવું, કારણ કે એ તળિયામાં ખૂબ જ વધારે ચોંટે છે. તો જો નોનસ્ટિક પેન હશે તો એ વધારે ચોંટશે નહીં. તો આ શાકને હવે આપણે સર્વ કરી લઈએ. આપણું ખસખસનું શાક બનીને તૈયાર છે. જ્યારે પણ તમારા ઘરમાં કોઈ લીલા શાક ના હોય અને તમને શું બનાવવું એ ના સૂચતું હોય ત્યારે તમે આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરજો. આ શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને ટેસ્ટી પણ હોય છે. ફ્રેન્ડ્સ, આ ખસખસના શાકને તમે રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.